નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ દુર્દર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થતું હોય છે, આ પ્રસારણને લગતી માહિતી છે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું. જેમાં હોમ લર્નિંગ અંતર્ગત જે ધોરણ 3 થી 5ના ઓક્ટોબર માસના પ્રસારણનો સમય છે, ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો રહે છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 12/10/2020 એટલે કે 12 ઓક્ટોબર 2020ને સોમવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતી પુનરાવર્તન એકમ 2, ધોરણ 4ની અંદર ગુજરાતી પુનરાવર્તન એકમ 1, ધોરણ 5ની અંદર ગુજરાતી છઠ્ઠો છે પાઠ નર્મદા મૈયા. આ આધારે ધોરણ 3, 4, 5ની અંદર ગુજરાતી વિષયનું પ્રસારણ 12 તારીખને સોમવારના રોજ થવાનું છે. ત્યાર પછી ધોરણ 6, 7, 8ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે, એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11 વાગ્યાનો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12 વાગ્યાનો છે, અને ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો રહે છે. આ અલગ અલગ સમય પ્રમાણે પ્રસારણ છે થતું રહેતું હોય છે. એ ઓક્ટોબર માસના પ્રસારણના સમય પ્રમાણે તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 12 ઓક્ટોબર 2020 એટલે કે 12/10/2020ને સોમવારના રોજ ધોરણ 6ની અંદર વિજ્ઞાનમાં વનસ્પતિની જાણકારી મેળવીએ. હિન્દીની અંદર બૂજો તો જાને એમના વિશેનું પ્રસારણ છે થવાનું છે. ધોરણ 7ની અંદર વિજ્ઞાનની અંદર પવન, વાવાઝોડું અને ચક્રવાત, અને ગુજરાતીની અંદર માલમ, અલેસા, માર એમના વિશેનું પ્રસારણ થવાનું છે. અને ધોરણ 8ની અંદર વિજ્ઞાનની અંદર વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ, અને ગુજરાતીમાં આજ આનંદ એના વિશેનું પ્રસારણ છે થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે અલગ અલગ ધોરણ પ્રમાણેનો કયા કયા વિષય છે એમનો બરાબર ધોરણ 6, 7, 8ની અંદર પ્રસારણ થવાનું છે. અને ધોરણ 9, 10ની વાત કરીએ તો ધોરણ 9, 10ની અંદર દૂરદર્શન ડીડી ગિરનારનો જે પ્રસારણનો સમય છે 12 થી 1નો રહે છે. અને ઓક્ટોબર માસના સમયપત્રક પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે એ 3 થી 4નો રહે છે. તો અમુક દિવસે ધોરણ 9, 10માં 9માં નહોતું, અમુક દિવસે ધોરણ 10માં નહોતું. એ જ રીતે 11, 12માં અમુક દિવસે ધોરણ 11માંનું પ્રસારણ હોતું હોય છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ હોતું હોય. અહીં આપણે વાત કરીએ તો 12/10/2020 એટલે કે 12 ઓક્ટોબર 2020ને સોમવારના રોજ ધોરણ 9ની અંદર ગણિત વિષયનું સંભાવના પ્રકરણ 15મું છે, એનો ભાગ બીજો છે એ પ્રસારિત થવાનો છે બરાબર ધોરણ 9ની અંદર. અને એ જ રીતે 12/10/2020ના રોજ ધોરણ 11ની અંદર વાત કરીએ તો ભૌતિક વિજ્ઞાન, કાર્ય, ઉર્જા અને પાવરનું પ્રકરણ 6નો ભાગ બીજો છે પ્રસારિત થવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ ધોરણ પ્રમાણેનું પ્રસારણ છે થવાનું છે. તો ચેનલ ઉપર બીજા ઘણા બધા વિડીયોઝ છે એ પણ મુકાતા રહેતા હોય છે. એના અંતર્ગત તમને આવનારી પરીક્ષાની પણ તૈયારી થશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને જેટલા વિડીયોઝ ચેનલ પર મુકાય છે દરેકની માહિતી મળતી રહે. ન જોયેલા વિડીયોઝ તમારે જોવા હોય તો એ તમે પ્લેલિસ્ટની અંદર જશો ઉપર ચેનલમાં, ત્યાં નીચે તમને તમારા ધોરણ પ્રમાણે પ્લેલિસ્ટ જોવા મળશે. સ્વાધ્યાય પોથી, ઘરે શીખીએ, અને એના અંતર્ગત ઘણા બધા બીજા વિડીયોઝ છે એ પણ તમે જોતા રહેજો. સ્વાધ્યાયના હોય, વિશેષ પ્રશ્નોત્તરી હોય, એ કોઈ પણ એવા આવનારી પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય, એ દરેક પ્રશ્ન તરીકે તમને ઉપયોગી થશે. એની પણ તમે બરાબર આપણે ચર્ચા કરીએ જ છીએ ચેનલ ઉપર, માટે એ પણ જોજો. વિડીયો ગમે તો એ લાઇક કરજો, કોમેન્ટ કરજો, અને એ પણ શેર કરજો તમારા મિત્રોને, એ પણ ઉપયોગી થાય. તો નવા નવા વિડીયોઝ ચેનલ પર મુકાતા રહે છે, તો જોતા રહેજો વિડીયોઝ. ત્યાં સુધી નવા વિડીયોઝ બરાબર મુકાય ત્યાં સુધી બીજા ન જોયેલા હોય એ પણ જોઈ લેજો. ફરી પાછા મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.